હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, નવી રેસીપી, નવી વાતો, નવી ટિપ્સ. ફ્રેન્ડ્સ, આપણા ગુજરાતીઓની ઓળખ કહી શકાય ને. તમે આઉટસેટમાં ગમે ત્યાં જાઓ, આપણા ગુજરાતીઓનું નામ પડે એટલે ખમણ ઢોકળા યાદ આવે. ફ્રેન્ડ્સ, હા, આજે ખમણ જ બનાવવાના છે. સુરતી ખમણ છે, પણ ના તમારે એમાં દાળ પલાળવાની છે, પીસવાની છે, ના રવાનો ઉપયોગ કરવાનો છે. અને તે છતાં પણ તમારા ખમણ એકદમ બજાર જેવા સોફ્ટ અને સ્પંજી બનશે. અને તમે મારી ટિપ્સ ફોલો કરજો. ફ્રેન્ડ્સ, રેસીપી બહુ જ ઇઝી છે, ફટાફટ બની જાય એવી છે. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. ફ્રેન્ડ્સ, એક રિક્વેસ્ટ છે કે આ રેસીપી ટ્રાય જરૂર કરજો. ફ્રેન્ડ્સ, આ ખમણનું મસ્ટ ઇન્ગ્રીડિયન્ટ કહીએ ને તો બે વસ્તુ છે. એક છે આ છાશ અને બીજું છે પૌવા. ફ્રેન્ડ્સ, છાશ તમારે ઠંડી નથી લેવાની, એટલે કે ભલે રૂમ ટેમ્પરેચરવાળી પણ નથી લેવાની. એને તમારે આવી રીતે તપેલીમાં કાઢીને હુંફાળી કરી દેવાની છે, એટલે હાથ બોળાય એવી. અને બીજું કે આ અડધી વાડકી મેં જાડા પૌવા લીધા, એનો પાવડર કરી દેવા. ત્રીજું છે આ ચણાનો લોટ. ચણાનો લોટ ઝીણો નથી લેવાનો, મગસનો. જો તમારા ઘરે કકરો લોટ ના હોય તો તમે મિક્સરમાં પીસીને પણ બનાવી શકશો. બસ એને તમારે પહેલાં બધું ડ્રાય મિક્સ કરવાનું. એમાં 1 ચમચી હળદર હમણાં જ નાખવાની છે, પાછળ નહીં. ઈનો સાથે આપણે નાખીશું ને તો તમારું બેટર રેડ થઈ જશે. એવું ના થાય એટલે આપણે હળદર હમણાં નાખીને આજે આપણે હુંફાળી છાશ કરી હતી ને એનાથી હવે આપણે આપણું બેટર રેડી કરી દઈશું. અને પછી જો ઘટે ને તો તમારે પાણી ઉમેરવાનું છે, પણ એ પાણી પણ તમારે ઠંડુ નથી ઉમેરવાનું, હસેકું ગરમ કરીને ઉમેરવાનું છે. કારણ કે આ બેટરને આપણે આથો નથી આવવા દેવાના. ફક્ત 30 મિનિટના રેસ્ટમાં જ આપણે એને રેડી કરવાના છે. અને બીજું કે આ જનરલી આપણે શું કરીએ કે ખીરું બનાવીએ ને તો થોડુંક ભલે કઠણ હોય, પછી આપણે પાણી ઉમેરીને ઢીલું કરીએ. આમાં એવું નથી કરવાનું, તમારે ઢીલું જ ખીરું પલાળવાનું છે. હવે એ 30 મિનિટ થાય ને ત્યાં સુધી આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવી દઈએ. અને એ રેડી થઈ. હવે જો 30 મિનિટ થઈ ગઈ, આપણું બેટર એકદમ જો કેટલું સરસ થઈ ગયું છે. બસ તમારે ઢીલું ખીરું રાખવાનું, બહુ હાર્ડ નથી રાખવાનું, પાછળથી કશું ઉમેરવાનું નથી. હવે ખાલી મસાલા અને મીઠું જ આપણે ઉમેરીશું. આ મેં મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરી દીધું. એ ઉમેરી અને એમાં પછી હું થોડીક હિંગ મેં અડધી ચમચી નાખી અને 1 ટેબલસ્પૂન જેટલું તેલ અને આદુ મરચાંની પેસ્ટ, બસ આ બધું જ બરાબર મિક્સ કરી દેવાનું. તેલ નાખશો ને એટલે એકદમ સ્મૂથ અને સરસ ખમણ તમારા રેડી થઈ જશે. અને બધું હલાવી દેવાનું. જો હવે મેં સાઈડ પણ પાણી કે કશું ઉમેર્યું નથી. હવે આમાં 2 અડધા પાર્ટ કરી દીધા છે મેં. હવે આ જે ડીશ મારે મૂકવાની છે ને એમાં 1 શેશે મેં ઈનોનું નાખી અને પાણી રેડી અને એને બરાબર હલાવી લીધું છે. મેં સ્ટીમર ગરમ જ મૂક્યું છે એટલે આપણી થાળી અંદર ફટાફટ થઈ જશે. મેં ગ્રીસ કરીને ટીન પણ રેડી રાખ્યું છે. જો હવે આપણું બેટર થઈ ગયું. હવે મેં ટીનમાં પોર કરી દીધું. જો તમને અત્યારે જ લાગે છે ને કેટલું ફ્લફી છે. બસ હવે આ મરચું ભભરાઈ અને એને સ્ટીમ કરવા હું મૂકી દઈશ. તો આને તમારે 25 મિનિટ માટે સ્ટીમ કરવાનું છે. અને 25 મિનિટ પછી આપણે આગળ જોઈશું. હવે એ સ્ટીમ થઈ અને જો આ રેડી થઈ ગયા છે 25 મિનિટ પછી. હવે તમારે નાઇફથી ચેક કરવાનું. જો કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. હવે એને કાઢી અને સાઈડ ઉપર ઠંડુ પડવા દઈએ. એ ઠંડુ થાય ત્યાં સુધી આપણે એની ચટણી બનાવીએ. તો 2 ટેબલસ્પૂન મેં મિક્સરમાં દહીં લીધું છે. એની સાથે 2 લીલા મરચાં મેં સમારી દીધા છે. એની સાથે મેં 2 ચમચી ખાંડ અંદર ઉમેરી દીધી છે. અને 1 ટેબલસ્પૂન આ ચણાનો લોટ છે એ નાખી અને થોડું પાણી ઉમેરીને તમારે બધું બરાબર ગ્રાઇન્ડ કરી લેવાનું. મીઠું સ્વાદ પ્રમાણે અને હળદર નાખી અને બધું જ ગ્રાઇન્ડ કરી લેવાનું છે. અને પછી તમારે શું કરવાનું છે કે એક તપેલીમાં વઘાર મૂકવાનો છે. એમાં મેં 2 ચમચી તેલ, રાઈ, હિંગ, લીલું મરચું નાખી અને પછી જે આપણે આ પેલું મિક્સર રેડી કર્યું હતું ને એ મિક્સર અંદર રેડી દેવાનું છે. તમારી ખમણની એટલી સરસ ચટણી રેડી થશે ને ફ્રેન્ડ્સ કે તમને એ ખમણ 1 ખાતા હશો તો 4 ખાશો એવું થઈ જશે. એટલી સરસ ચટણી. અને ચટણી વગર ખમણ ખાવાની મજા ના આવે. તો આ ચટણી પણ આપણી ઉકળીને હવે રેડી થઈ ગઈ છે. દાણા ભભરાઈને સાઈડ ઉપર રાખીએ. હવે જુઓ હું કાપું છું તો તમને ખ્યાલ આવે છે ને કે મારા ખમણ કેટલા સોફ્ટ અને સરસ બન્યા છે. ફ્રેન્ડ્સ, તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ ઇન્સ્ટન્ટ ખમણ બહુ જ સરસ બને છે. હવે ખમણનો આપણે વઘાર રેડી કરીએ. તો તેલ, રાઈ, હિંગ અને આ લીલા મરચાં અને છેલ્લે આપણે તલ નાખી અને આપણો વઘાર રેડી થઈ ગયો છે. એ આપણે હવે ખમણ ઉપર પોર કરી દઈશું. બસ તમને આ રીતે ગમે તો, અથવા તો તમે ડીશમાં કાઢીને પણ તમે આવી રીતે વઘાર રેડી શકશો. મેં આ રીતે નાખ્યા છે. બસ હવે પોર કરી અને ઉપરથી છેલ્લે થોડા ધાણા ભભરાઈ અને તમારે ખમણ સર્વ કરવાના છે. ફ્રેન્ડ્સ, જુઓ તમને જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ ખમણ છે. અને ખરેખર તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ ખમણ ઘણા જ સરસ બને છે અને કોઈ પણ જાતની ઝંઝટ વગર. ના તમારે એને ખીરું દાળ પલાળવી પડશે કે પીસવી પડશે કે એને આથો લાવવો પડશે. અને તે છતાં પણ તમારા ખમણ એકદમ સરસ અને સોફ્ટ બને છે. જો હું તમને હમણાં પણ બતાવું છું. અત્યારે પહેલાં આપણે સર્વ કરી લઈએ. તો સર્વ કરવા માટે આવી રીતે મેં ખાનાવાળી જ પ્લેટ લીધી છે એટલે એમાં ઇઝીલી સર્વ થઈ જાય. તો ખમણ આ ગરમા ગરમ આપણી ચટણી અંદર અને એની સાથે ઝીણી સેવ. ખમણ હોય ને એટલે ઝીણી સેવ તો જોઈએ જ.
તો એ ઝીણી સેવ પણ મેં લીધી છે. તો આપણે હવે ખમણ સાથે આ ઝીણી સેવ ભભરાઈ દઈએ, થોડી સાઈડ ઉપર મૂકીએ જેને જોઈએ તો. હવે તમે જોઈને જ કહો, જુઓ કેટલા સરસ સોફ્ટ બન્યા છે ને. તો તમે આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. જો તમને મારી રેસીપી ગમે ને તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ. તમને યાદ હોય તો મેં આ બેટર 2 પાર્ટમાં ડિવાઈડ કર્યું હતું. બીજામાંથી આપણે હવે લોચો બનાવવાનો છે, તો એ મારી બીજી રેસીપી છે, તો આપણે હવે એ પણ જોઈએ.